ವರ್ಣಿವೇಶರಮಣೀಯದರ್ಶನ ಮಂದಹಾಸರುಚಿರಾನನಾಂಬುಜಂ ಪೂಜಿತಂ ಸುರನರೋತ್ತಮೇರ್ಮುದಾ ಧರ್ಮನಂದನಮಹಂ ವಿಚಿಂತಯೇ ಓಂ ಅವತಾರಿಣೇ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣಾಯ ನಮೋ ನಮಃ. ಶ್ರೀ ಸಹಜಾನಂದಾಯ ನೀಲಕಂಠಾಯ ಚ ನಮೋ ನಮಃ. ಶ್ರೀ ಗುರುಚರಣಕಮಲೇಭ್ಯೋ ನಮೋ ನಮಃ. ಬೋಲೋ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣ ಭಗವಾನನಿ. ಶ್ರೀ ಹರಿ ಕೃಷ್ಣ ಮಹಾರಾಜನಿ ಜಯ. ಶ್ರೀ ಘನಶ್ಯಾಮ್ ಮಹಾರಾಜನಿ ಜಯ. ಕಥಾ ಸಾಂಭಳನಾರ ಬಧಾ ಜ ಭಕ್ತೋನೆ, ಖೂಬ್ ಭಾವಥಿ ಜಯ ಶ್ರೀ ಸ್ವಾಮಿನಾರಾಯಣ. ಶ್ರೀ ಹರಿಚರಿತ್ರಾಮೃತ ಸಾಗರ ಪುರುಷಾತ್ಮು ತರಂಗ ಅಗ್ಯಾರಮು. ભગવાન શ્રીહરિ ભુજનગરમાં બિરાજમાન છે, દિવાળીનો ઉત્સવ કરી રહ્યા છે. ધનતેરસ કે દિન હી સવાર મે આયે સંત. કયો દિવસ આવ્યો? ધનતેરસ. ધનતેરસ કે દિન હી સવાર મે આયે સંત, દર્શ કરી ઘનશ્યામ કે ಆನಂದ ಭಯೇ ಅತ್ಯಂತ. ದರ್ಶ ಕರೇ ಘನಶ್ಯಾಮಕ್ಕೆ ಆನಂದ ಭಯೇ ಅತ್ಯಂತ. ಧನ್ತೆರಸ್ನೋ ದಿವಸ ಆವ್ಯೋ, ಸವಾರನೋ ಸಮಯ ಹತೋ. ಸಂತೋ ಬಧಾ ಆವ್ಯಾ, ಘನಶ್ಯಾಮ ಪ್ರಭುನಾ ದರ್ಶನ ಕರೀ ಅತ್ಯಂತ ಆನಂದ ಥಯೋ. ಮಹಾರಾಜ ತೋ ಆನಾ ಹೋಯ, ಪಣ ತೇಮ ಛತಾ દિવાળીનો દિવસ હોય અને તમે સૌથી પહેલાં સવારે મંદિરે આવો અને ઠાકોરજીનો પડદો ખુલે અને મહારાજના દર્શન થાય ને, તો ખબર નહીં દિવાળીના દિવસના દર્શન હોય ને તો આપણને વિશેષ આનંદ થતો હોય. જોયું છે ને તમે? સંતોને અત્યંત આનંદ થયો. હરિજન ફૂલ કે હારહી લાવત અપરંપાર, શ્રી હરિકુ પેરાત સબ વિધ વિધ બહુત પ્રકાર. હરિભક્તો વિવિધ પ્રકારના ફૂલના હાર બનાવીને લાવતા હતા. બધા ભક્તો હાર શ્રીહરિને પહેરાવતા હતા. હરિભક્તોના હાર સ્વીકારી મહારાજ એટલા બધા રાજી થતા હતા. આપણા લોયાધામ મંદિરમાં પણ પિયુડા મહારાજનો મુકુંદ ભગત કેટલો સરસ હાર બનાવે છે જુઓ હે. નહીં દાદા, આપણા સંતોમાં પ્રેમ, ભક્તિ, સેવા, ધર્મનિયમ, આજ્ઞા ઉપાસના આપણને કેવું દેખાય? કેટલો સરસ મજાનો આ એક હાર બનાવતા 3 કલાક, 4 કલાક, 6 કલાક, 7 કલાક લાગે કિશનભાઈ. એમાં શ્રદ્ધા, એમાં અતિ પ્રેમ, એક એક ફૂલમાં હૃદય પરવું પડે. હા, આ વોટ્સઅપ ને ફોન બહુ વાપરનારા હોય ને એને હાર પહેરાવ, એ બધાને દંડ આપવાનો. વાપરો વાંધો નહીં, પણ એક હાર પરોવો ભગવાનનો. ખરેખર એની કુટેવ સુધરી જાય, બોલો. બીજો દંડ નહીં કરવાનો, વાપરવાની છૂટ, પણ એક હાર ભગવાનનો પરોવો. એટલે જ ને દાદા, એ જ જોવાનું છે ને. સારા હરિભક્તો, કથા સાંભળો છો, આપણો વારસો છે. ભગવાન માટે થાળ બનાવો, ભગવાનને થાળ ધરાવો, ભગવાન માટે ફૂલના હાર બનાવવા, આ બધો વારસો દીકરા દીકરીઓને આપજો પાછા. નકર ભવિષ્યમાં છે ને એમ થશે કે અમારા હરિભક્તો હાર બનાવીને લાવતા હતા. ભૂતકાળ થઈ જશે આ બધું. મંડાળાવાળા ઘનશ્યામ ભગત આવે ને, મહારાજ માટે ટમેટાનો હાર, દ્રાક્ષનો હાર એવો સરસ મજાનો લઈને આવે. એમના ઘરે ગમે ત્યારે પધરામણી હોય ને, ચંદનનો એટલો સરસ નેચરલ ચંદન, લાકડાનું હાથથી ઘસેલું ચંદન
તૈયાર હોય, ઠાકોરજીની સંતોની અર્ચા કરે, દેખાય આવે ભાવના અને પ્રેમ. કિંમત ફૂલની નથી, કિંમત પ્રેમની છે. મને યાદ છે સવાનામાં સરજુ ભગતના ઘરે ગુરુજીની પધરામણી હતી. ભગતને એટલો બધો આનંદ હતો પધરામણી માટે, અને પ્લાસ્ટિકના ફૂલના હાર બધા માટે બનાવ્યા હતા એમણે. અમારે તે દિવસે ઓછામાં ઓછું 14 થી 15 કે 16 કલાકની જર્ની હતી, પરંતુ એક ભક્તને માટે પણ ગુરુજીનો ભાવ એવો કે મારે જવું છે. ગયા, એક એક સંતોનું એમણે પૂજન કર્યું. પ્લાસ્ટિકના ફૂલોનો હાર બનાવેલો હતો એ પહેરાવ્યો. સરજુ ભગતના પ્રેમથી ગુરુજી એટલા બધા રાજી થયા. તમારા ઘરમાં બગીચાઓ બહુ મોટા હશે, લોનો તમે ઘણી બધી કરી હશે, પણ 2-4 છોડ ગુલાબના રાખો, મોગરાના રાખો, બીજા ફૂલના રાખો. ફૂલ ઉતારીને મંદિરમાં લાવો. આખો હાર ન બનાવો તો તમારા બગીચાના ફૂલ તમારા હાથે ઉતારેલા ભગવાનનું નામ લઈને તમે લાવો, અને એ ફૂલ ભગવાનના કંઠ સુધી, ગળા સુધી પહોંચે, આ પણ તમારી બહુ મોટી સેવા છે. સ્ટોરમાંથી બુકે ખરીદી લીધા અને લાવો, આ પ્રેમ નથી. કિશનભાઈ, આજે યાદ કરીશ મધુદાદા, ડૉક્ટર યોગેશ ભગત એમના સસરા, ફ્લોરિડામાં રહેતા. દાદાએ સરસ મજાના દેશી આંબા એમના ઘરમાં ઉછેર્યા છે. આંબાની એવી મીઠી કેરી સૌથી પહેલાં મંદિરમાં મોકલે. હમણાં સંતો માટે હરિભક્તો મોંઘી મોંઘી કેરી, કેસર કેરી ને આફૂસ કેરી ને લંગડો કેરી ને કઈ કઈ લઈ આવ્યા હતા. કેનેડાથી કેરી આવી ને ક્યાંથી ક્યાંથી કેરી ભક્તોએ મોકલાવેલી. પરંતુ મધુબાપા એ આંબાની કેરી દર વર્ષે મોકલે. દાદા હમણાં ધામમાં ગયા, એમના દીકરાઓએ દાદાનો વારસો રાખ્યો, કેરી મોકલાવી. એ કેરી પાકી દાદા, ઠાકોરજીને ધરાવી. સંતો જેમાં એમાં મીઠાશ તમને આપી હતી ને દાદા પ્રસાદી, કેટલી મીઠાશ કિશનભાઈ તમે કલ્પના ના કરી શકો. એનું નામ કોઈ, બધા સંતો પૂછતા કે આનું નામ કશું નથી પણ કામ કેટલું મોટું છે. મેં કીધું એ જ છે બસ, કેરીનું નામ કશું નહીં, કેસરમાં ન આવે, લંગડામાં ન આવે, રાજાપુરીમાં ન આવે, આફૂસમાં ન આવે, નામ કશું, ટાઇટલ કશું નહીં, પણ કામ કેટલું ઊંચું. એનું કારણ છે એમાં હૃદય રેડાયું છે, એનું કારણ છે એમાં કોઈકનો પ્રેમ ભળેલો છે. ગુરુજીએ ટકોર કરી હતી, તમારા ઘરમાં 2 તુલસીના છોડ તો જરૂર કરો, બધા ભક્તો કરો. અમેરિકામાં તો મહેનત પણ નથી, તુલસીના દાણા જ નાખી દેવાના છે. ઘરમાં 2 તુલસીના છોડ કરો, 2 ગુલાબના છોડ કરો, તુલસી પત્ર ઉતારી અને દરરોજ ઠાકોરજીના ચરણમાં મૂકો. મંદિરમાં આવો તો એક જીપલોકમાં ભરીને તુલસી પત્ર લઈ આવો. અમારી કઠણાઈ છે, ગુરુજીએ આજ્ઞા કરી છે કે પીવડા મહારાજને રોજ તુલસી ચડાવવા, પણ આ ન્યૂજર્સીમાં અમારા ભીખુદાદા થાકી ગયા ને તુલસી ઉછેરી ઉછેરી. ગુરુજી આજ્ઞા કરીને ગયા છે પણ અમે નથી કરી શકતા, કારણ કે અહીંયા તુલસી બહુ ઉછેરવા ટ્રાય કરી પણ ઠંડી પડે એટલે કેટલા છોડ લાવ્યા ને કેટલા બધા બળી ગયા. આપણા મંદિરની જગ્યા પાછી લિમિટેડ નાની છે, પણ તમે બધા ભક્તો તમારા ઘરમાં સાનુકૂળ હોય 2 તુલસીના છોડ રાખો, 2 ગુલાબના છોડ રાખો, તુલસી પત્ર ઉતારી મંત્ર આવડે ના આવડે મહારાજનું નામ લઈ ભગવાનના ચરણમાં મૂકો. દરરોજ 2 પુષ્પ દરરોજ મૂકો ભગવાનના ચરણમાં. આપણી પરંપરાઓ છે, આપણી રીતિ રિવાજો છે. બાકી ડોનટ ને પીઝા સિવાય કશું બચવાનું, કશું બચવાનું નથી દાદા. હમણાં આપણા પેન્સિલ્વેનિયાવાળા જગદીશભાઈ ઠાકોરજી માટે ત્યાંથી પ્રસાદ બનાવીને મોકલ્યો. મને યાદ છે જગદીશભાઈ ગમે ત્યારે આવે ને ઠાકોરજી માટે એટલો સરસ મજાનો પ્રસાદ બનાવીને લાવે, આખા પરિવારને એક ભાવના કે આપણો પ્રસાદ મહારાજ ક્યારે જમે. સમજો છો ને તમે, એમની ભાખરવડી તો એવી છે કે મહારાજને ધરાવીને જે કોઈ જમે ને એ આખી જિંદગી ભાખરવડી યાદ રાખે. ભગવાન ભૂલાઈ જાય પણ ભાખરવડી ન ભૂલાય એવી ભાખરવડી બનાવે છે. અમે તો જેમાં નથી,
પણ જે ભક્તો જમે છે એ બધા ભક્તોને એવું કહેવું છે કે સ્વામી આની રેસીપી આપો. હું કહેવા એ માગું છું, ભગવાનનો પ્રેમ દરેક ક્રિયામાં દેખાય આવે. પ્રેમ નની પજે દેશ વિદેશે, પ્રેમ ન હાટે વેચાય રે. મુક્તાનંદ સ્વામીનું કીર્તન. પ્રેમ દુકાનમાં નહીં મળે, હાટ એટલે મોટી દુકાન, મોલ આપણે કહીએ ને અત્યારે, મેગા મોલ, બરાબર, ગમે એવો મોટો મોલ હશે એમાં પણ પ્રેમ વેચાતો નહીં મળે. પોથી પઢકર જગમુવા, પંડિત ભયાન કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢેસો પંડિત હોય. આજે કિશનભાઈ સાથે અમે ગાડીમાં સત્સંગ કરતા હતા, કિશનભાઈ મને એક વાત કરી કે સ્વામી મને બહુ ડર લાગે છે. શેનો? કે હવે પછીના નવા જનરેશનમાં તો છે ને કોઈ પાસે કોઈ જોડે વાત કરવાનો ટાઈમ જ નહીં હોય. કીધું તું મને કે સ્વામી ફોને નહીં કરે, રાખશે ફોન બધા પણ ટેક્સ્ટથી પૂછે, ટેક્સ્ટથી સામે સામે બેઠા છે ને તો ટેક્સ્ટથી પૂછશે, તું કેમ છે, તે ખાધું? હું એરપોર્ટ પર જાઉં ને સંતોને ઘણીવાર બતાવું કે પહેલાં તો એવું હતું કે એરપોર્ટ પર બેઠા હોય, વાતોચીતો કરતા હોય, એકાબીજાને મળતા હળતા હોય, હવે તો ગમે તેને તમે જુઓ ને. બોલો. બધે એવું છે દાદા, તમે મૂવી લો કે ના લો, આ સાચું જ છે. મોબાઈલ એમનો અટકટો નથી થયો, બધું ખાઈ ગયો છે. આ નાનો એવો શેતાન બધું જ ખાઈ ગયો છે. બધું એટલે રેડિયો ખાઈ ગયો, કેલ્ક્યુલેટર ખાઈ ગયો, સ્કેનર ખાઈ ગયો, એટલું નહીં સંબંધો પણ ખાઈ ગયો છે, મિત્રતાને પણ ખાઈ ગયો છે. ધ્યાન નહીં રાખે ને તો આખી માનવ જાતને પણ ખાઈ જશે. કિશનભાઈ ચિંતા કરતા મને કહેતા હતા કે કોઈ કોઈની સાથે વાત કરી શકે એટલો પણ સમય કોઈ પાસે નહીં હોય, આવું ચિત્ર દેખાય છે મને અત્યારથી. દેખાય શું? અત્યારે ચાલુ થઈ ગયું છે. એનું કારણ છે પ્રેમ ખલાસ થઈ ગયો. પ્રેમનો વહેમ બહુ મોટો છે પણ વાસ્તવિક પ્રેમ એટલે શું, એમાં તો વાત કરવાની મજા આવે. આમ છોડ ઉઠતી હોય દાદા, હે, આમ જોડે બેઠા હોય ને ખાલી બે વાગી જાય ને ખબર ના પડે. હા, કહું તૂટતી હોય. અમારા બે દાદાનો પ્રેમ જુઓ ને તમે તો જામો પડે તમને. ત્યારે આપણને દુઃખ થાય કે આજે પ્રેમ હૃદયથી હૃદયનું જોડાણ તૂટી રહ્યું છે, આખી માનવ જાત ધોવાઈ રહી છે. એને બચાવવા માટે આપણે નાના નાના પગલાં ભરતા થઈએ, ભગવાન સાથે પ્રેમ કરીએ. તમે સંસારી છો, માતા પિતા સાથે દીકરાઓને પ્રેમ થાય, ભાવ થાય, તમને દીકરા ઉપર ભાવ થાય, પ્રયત્ન કરો. છોકરાની હાજરીમાં દરેક માતા પિતાની ફરિયાદ છે, સ્વામી દીકરાને કહો ફોન ઓછો વાપરે. અમે માતા પિતાને એટલું જ કહીએ છીએ, અમારી વાતથી નહીં થાય, એમ થતું હોય તો આખી દુનિયામાં થઈ જાય. તમે નિયમ લો, છોકરાની હાજરીમાં અમે ફોન નહીં વાપરીએ, પછી જુઓ ચમત્કાર. છોકરાની હાજરીમાં મા બાપ જ ફોન ઉપર ટકટક કરતા હોય તો શું થાય? રસ્તો આપણે જ પાડીએ છીએ પણ એ રસ્તા પર છોકરો ચાલે ત્યારે આપણને દુઃખ થાય. આપણી ભૂલ આપણને નથી દેખાતી પણ બીજો કરે તો તરત દેખાય છે. ભગવાન માટે એક એક ભક્તો હાર બનાવીને લાવ્યા, મહારાજને પહેરાવ્યા, હરખાતા હૈયે શ્રીજી મહારાજે હારને સ્વીકાર્યા. હારથી ગળું ભરાઈ ગયું. શ્રીહરિએ દરેક સંતોને એક એક ફૂલહારનો હાર આપ્યો. સંતોને જ્યારે દઈ દીધા ત્યાર પછી હરિભક્તોને પણ હાર આપવા લાગ્યા. બધા સંતોને, બધા ભક્તોના ગળામાં ફૂલના હાર, જાણે કે ફૂલનો બગીચો ખીલ્યો હોય ને એવું લાગતું હતું. જ્યારે રસોઈ તૈયાર થઈ ત્યારે શ્રીહરિ જમવા માટે ઊભા થયા. ચરણોમાં ચાખડીઓ પહેરીને જ્યાં રસોઈ બનાવી હતી ત્યાં આવ્યા. શ્રીહરિએ એક પિત્તાંબર પહેર્યું હતું, બીજું એક પિત્તાંબર ઓઢ્યું હતું, એક હાથમાં રૂમાલ લીધો હતો. પછી આવીને શ્રીહરિ સોનાના બાજોટ ઉપર બેઠા, ચરણ ધોઈને જમવા બેઠા. જે જે ભોજન વરણીએ બનાવ્યા હતા તેને વરણી સોનાના થાળમાં ભરી ભરીને લાવ્યા. ઘેબરનો ભરેલો થાળ શ્રીહરિ આગળ ધરાવ્યો, તેને હરિભક્ત
ના રક્ષક શ્રીહરિ જમવા લાગ્યા. તે દિવસે સુંદરજી ભાઈએ રસોઈ કરાવી હતી. સાકર વાપરીને બધા પકવાન કર્યા હતા, બીજા પકવાન પણ ઘણા કર્યા હતા, જેનો ગણતા પાર આવતો નથી. શાકભાજી પણ અનેક પ્રકારના અને અપાર હતા, તે બધા સોનાના કટોરામાં ભર્યા હતા. જેટલો હરિભક્તોનો ભાવ હતો તે પ્રમાણે શ્રીહરિ દૂધપાક અને પૂરી જમ્યા, તે રીતે જ ભજીયા, વડા, પાપડ અને અથાણા જમ્યા. શ્રીહરિ દહીં, ભાત અને સાકર પણ મનમાની રીતે જમ્યા, ખૂબ રાજી થઈને જમ્યા. ભોજન ઘણા સારા સ્વાદુ થયા છે એમ જમતી વખતે ભોજનના વખાણ કરતા હતા. પછી અવિનાશી શ્રીહરિએ હાથ મુખ ધોઈ જળપાન કર્યું, મુખવાસ લીધો. તે પછી શ્રીહરિ બોલ્યા કે અમારા દર્શન કરવા જે સંતો, દરબારો અને પાર્ષદો આવ્યા છે તે બધા હવે પંગતમાં જમવા બેસી જાય, કોઈ પણ બાકી ન રહેશો, બધાએ બેસી જવાનું છે. હમણાં એકાદશીએ 150 ભક્તો ધૂન કરવા આવ્યા હતા, કેટલા બધા ભક્તોને ઉપવાસ હતો, પણ આપણે કહ્યું બધા પ્રસાદ લેજો, બધાએ લીધો. આ કરવાનું છે, બસ સંતોની આજ્ઞાથી તમે જમો છો ને એ પાપ નથી, જમવું એ પાપ નથી, પણ આજ્ઞામાં રહીને કરીએ. ભગવાનને ભગવાનના સંતની આજ્ઞામાં રહેવું, એનાથી મોટી બીજી કોઈ સિદ્ધિ નથી, બીજી કોઈ પ્રાપ્તિ નથી. અમારો આશય બીજો કંઈ નહીં, તમે આટલું બધું ભજન કરો. બધા સંતોનો ઉપવાસ હતો તે દિવસે, પણ અમને એમ થાય કે આટલું બધું ભક્તો ભજન કરે અને 20-25 ભક્તોને ઉપવાસ હોય. એટલે મને 2-3 ભક્તોએ પણ વિનંતી કરી હતી કે સ્વામી તમે આજ્ઞા કરો તો બધા જમશે, નકર નહીં જમે. એટલે પછી મને પણ થયું કે ચાલો આજ્ઞા કરીએ, નકર કોકને થાય ભાઈ સ્વામીને તો બહુ મોટા થવાનું, અમે કંઈ એમ આજ્ઞામાં તમને રાખવા નથી માગતા, આપણે આજ્ઞામાં રહેવાનું છે મહારાજની, આજ્ઞામાં રહેવાનું છે ગુરુજીની. પણ તેમ છતાં ક્યારેક સંતો અહીંયા હાજર હોય, જે સંત હાજર હોય એ તમને આજ્ઞા કરે એમ માનીએ કે એમાં રહીને મહારાજે જ આપણને એ આજ્ઞા કરી છે. તમને બધાને ભાવ પણ એવો છે, બધાને મહારાજે કહ્યું જમવા બેસી જાઓ, કોઈ બાકી રહેશો નહીં. સાંભળતા સંતો ભક્તો બધા આવી ગયા, મંડપમાં મોટી પંગત થઈ. તે સમયે સુંદરજીભાઈને ખૂબ આનંદ થયો, આટલા બધા સંતો આજે મારો થાળ સ્વીકારશે. કેસરયુક્ત ચંદન લઈને આવ્યા, સાથે ફૂલના હાર લઈને આવ્યા. તે વખતે શ્રીહરિ પંગતમાં આવ્યા. શ્રીહરિએ પિત્તાંબર પહેર્યું હતું, ચરણોમાં ચાખડીઓ હતી, મુખથી મરક મરક હસતા હતા. શ્રીહરિ ત્યાં મંડપ વચ્ચે રહેલા સિંહાસન ઉપર બેઠા. સુંદરજી ભાઈએ ચરણોથી લઈને મસ્તક સુધી ચંદનની ચર્ચા કરી. ત્યારે મૂર્તિ અદ્ભુત શોભી રહી હતી. હમણાં હમણાં હરિકૃષ્ણ મહારાજના ચંદનના વાઘાના રોજ દર્શન થતા હતા, 2 મહિના દર્શન થયા. આ વખતે તો જે મહારાજના ચંદનના વાઘા હતા, અને એટલા બધા ભક્તોએ દર્શન કર્યા છે ભાવથી, એમ લાગે કે હમણાં હરિકૃષ્ણ મહારાજ મૂર્તિમાંથી પ્રગટ થઈને ભક્તો સાથે વાત કરશે, એટલા મહારાજ હેપી દેખાતા. હા, આપણે દર્શન, હું પણ દરરોજ દર્શન કરતો, એક પણ દિવસ મિસ થયા વગર. દર્શન કરજો બધા ભક્તો. હા, મસ્તક ઉપર ફૂલની ટોપી પહેરાવી, જેમાં ફૂલના સુંદર તોરા લટકતા હતા. લલાટ વચ્ચે કુમકુમનો ચાંદલો કર્યો, વિવિધ પ્રકારના ફૂલહાર છાતી ઉપર પહેરાવ્યા, કાન ઉપર ગુચ્છ ધરાવ્યા, ભુજા ઉપર બાજુ બંધ બાંધ્યા. ત્યાર પછી કપૂરની આરતી કરી નખથી શિખા પર્યંતની મૂર્તિ હૃદયમાં ધારી લીધી, ઘણો જ મહિમા કહીને સ્તુતિ કરી. તે પછી સંતોની પૂજા પણ કરી, લલાટમાં કેસરયુક્ત ચંદનની અર્ચા કરી, એક એક ફૂલહાર પહેરાવ્યો. જ્યારે સંતોની પૂજા પૂરી થઈ ત્યારે શ્રીહરિ પંગતમાં પીરસવા આવ્યા. ઘેબર તો મોટા મોટા કર્યા હતા, દરેક સંતોને 2 ઘેબર આપ્યા. બીજા પણ જેટલા પકવાન કર્યા હતા તે બધા એક જ પાત્રમાં પીરસ્યા. પીરસાઈ ગયા પછી સંતોએ પાત્રમાં પાણીથી પ્રોક્ષણ કર્યું. બધા પકવાન, વિવિધ પ્રકારના શાકભાજી વગેરે બધું ભેળું કર્યું. અનેક પકવાન પીરસ્યા હતા તે બધાને મેળવીને એક જેવા કરી નાખ્યા. તે સમયે ભુજના બધા નાગરિકો દર્શન કરવા આવ્યા હતા. સંતોને જમવાની રીત, લાકડાનું પાત્ર હોય. સંતો એક જ પાત્ર માં લે છે, સર્વે ભેળું કરીને જમે છે, ત્રણ અંજલી નાખે છે નીર, એવા નિસ્વાદે
સંત ગંભીર. એક પાત્ર હોય એમાં જ બધી વસ્તુ, રોટલી, શાક, ભાત, દાળ લેવાનું, પછી ચોળી નાખવાનું, પાછું એમાં પાણી નાખવાનું, ત્રણ અંજલિ પાણી નાખવાનું, એટલે ત્રણ વખત પાણી રાખવાનું અને પછી જમવાનું. ભગવાન સ્વામિનારાયણે સંતોનું નિસ્વાદી વર્તમાન આવું ચલાવેલું અને એ ચાલે છે, અત્યાર સુધી ચાલે છે. આપણા મંડળમાં પણ અમે સંતો નાના હતા, પાત્રમાં લેવાનું, ચોળીને જમવાનું. યાદ કરીશ, ભુજના મહાન ભગવાન જેવા એ વાત્સલ્ય મૂર્તિ સદગુરુ પુરાણી ઘનશ્યામ જીવન સ્વામી ભુજના ભગવાન કહેવાતા, સંતોની માં કહેવાતા સ્વામી. એકવાર સ્વામીએ સંતોની પંક્તિમાં ટકોર કરી ગુરુજીને, સંતોને કે આમ બધું ભેગું કરીને હવે ના જમાડો સાધુઓને, સાધુઓ બીમાર પડે છે, સમય એવો આવી ગયો છે, હવે શરીર કંઈ એટલા બધા નબળા થવા માંડ્યા છે, પાત્રમાં લેવાનું, પાણી નાખવાનું, પણ ભેળું ચોળી નહીં નાખવાનું બધું. ત્યાર પછી એટલે હમણાં હમણાં થોડા વર્ષોથી જ સંતો પાત્રમાં લે, રોટલી, શાક, ભાત, દાળ બધું રાખ્યું હોય પણ મહારાજને સંભારીમાં જળ નાખીને જમી લેવાનું. બાકી કેવું હતું? ચોળી નાખવાનું. ભગવાન સ્વામિનારાયણે પ્રવર્તાવેલી નિસ્વાદી વર્તમાન, સંતોના પાંચ વર્તમાનની જે મેં વાત કરી હતી, પૂજ્યપાદ ગુરુજી જામ્બિયામાં હતા, જમવા બેઠા હતા. વિદેશમાં સંતો આવ્યા સમાચાર મળ્યા એટલે ઘણા બધા ઇન્ડિયન લોકો, હરિભક્તો દર્શન કરવા આવેલા. એમાં એક હરિભક્ત અત્યારે ફ્લોરિડામાં છે, એણે પોતે મને વાત કરેલી. એ પણ ત્યારે જામ્બિયા હતા, એ દર્શન કરવા ગયા. એણે પહેલી વાર જોયું કે લાકડાનું પાત્ર હોય, નીચે બેઠા હોય. સંતો તમે જો ગમે ત્યારે જમવા હોય ક્યાં બેઠા હોય? માનસી પૂજા કરવાની, બરાબર, પાત્રમાં લેવાનું, જમતા હોય. બાકી હવે તો કેવું હોય, એક બાજુ ફોન હોય, બરાબર, બીજા હાથમાં પેલો કોફીનો કપ હોય અને ઘરમાં ચારે બાજુ આટા મારતા મારતા પાછો શું કરતો હોય? ડ્રિંકિંગ, ટોકિંગ, વોકિંગ, કેટલું બધું, ટુ ઇન વન નહીં, કેટલું બધું, કેટલો યુગ બદલી રહ્યો છે. આ બધું વિચારું ને તો મને તો હસવું પણ આવે ને રડવું પણ આવે. આપણું અસલ જમવાનું કેવું હતું કે બધા પંક્તિમાં બેસી જાય, લાઈન સર બેસી ગયા હોય, આમ સરસ મજાના, આમ સામે સામે બેઠા હોય, પાછા ખબર છે ને દાદા, એ શું કામ બેઠા હોય, સામે સામે બેઠા હોય, એકાબીજાના મોઢા જોતા હોય, પહેલાં એ ચાર લાડુ ખાધા, આ પાછા છ દબાવે, એ છંદો બોલાતા હોય, કડીઓ બોલાતી હોય, ભગવાનને સંભાળતા હોય અને પીરસનારા પીરસતા હોય, જમનારા બેઠા હોય, પીરસવાવાળા ચાલતા હોય. આપણી અસલી રીત, આ અમેરિકાની કેવી રીત હવે વિદેશની રીત આવી, પીરસવાવાળા બેઠા હોય એટલે ઊભા હોય અને જમવાવાળો, પેલા જૂના સમયમાં ભિખારી માણસ થાળી લઈને ગામમાં ભીખ માગવા નીકળતો ને, આવા ભિખારી વેડાવે દરેક માણસ. અને ખરેખર આપણે જોઈએ આમ, એ બુફેમાં બધા આટા મારતા હોય ને, શું કરીએ, કળિયુગ છે, હવે આપણા મંદિરોમાં કરવું પડે છે. જો ધ્યાન ન રાખીએ તો શું દશા થશે, કેટલું પરિવર્તન તમે જુઓ છો ને કિશનભાઈ. એક હરિભક્તને આપણા સંતો પીરસતા હતા, આ સત્ય ઘટના અમેરિકાની. તે બિચારા એટલા ભાવવિભોર થઈ ગયા, સંતોએ બે ચાર પાંચ વાર આગ્રહ કર્યો, સ્વામી હવે કંઈ નહીં જોઈએ તમે જાઓ, તો એ સ્વામી ઉભા રહ્યા. અમારા સંતોની રીતે એવી હોય, કોઈ જમી ન લે ત્યાં સુધી એક સંત ત્યાં ઊભા હોય. પેલા રડી પડ્યા, ગળગળા થઈ ગયા, શું બોલ્યા ખબર, કે સ્વામી આટલા પ્રેમથી મારી પત્નીએ પણ મને જિંદગીમાં પીરસ્યું નથી, લો તો હું કેમ પરિણો પછી આવતો હોય ને મારી જોડે. પ્રેમનની પજે દેશ વિદેશે, પ્રેમન હાટે વેચાય રે, પ્રેમીના પ્રસંગમાં જે શેષ સોપે, તે જન પ્રેમી કહાવે રે, પ્રેમી જનને વસ પાતળીયો, શ્યામ સુંદર સુખકારે રે. પ્રેમને તો ભગવાન પણ વશ થઈ જાય, માણસની ક્યાં વાત.
દુઃખની વાત છે. સાચો પ્રેમ, નિર્દોષ પ્રેમ હવે લુપ્ત થઈ રહ્યો છે, ધોવાઈ રહ્યો છે. થોડો ઘણો બચ્યો તો ને સોશિયલ મીડિયા, આ ફોન આવ્યો ને એને ખલાસ કરી નાખ્યો, દાટ વાળી દીધો છે. કેવી સરસ બધી વાતો આવે છે જુઓ. એટલે સંતો આવી રીતે બેસી ગયા છે પંક્તિમાં, મહારાજે પીરસ્યું છે, બધું ચોળી નાખ્યું છે, પાછું પાણી નાખ્યું. સંતો એક જ પાત્રમાં લે છે, સર્વે ભેળું કરીને જમે છે. જાંબિયામાં એક પાત્રમાં નીચે આસન કરીને બેઠેલા ગુરુજીના દર્શન કર્યા, કે હરિભક્તને એટલો બધો ભાવ થયો, ગુણ આવ્યો, સત્સંગી એટલા બધા પાકા નહોતા, પાકા સત્સંગી થયા, આજે ફ્લોરિડામાં છે, અમે જ્યારે એના ઘરે જીના વાત કાઢે. બોલો, ખાવું પીવું બે સવું સૂવું જોવું, ચાલ્યા જવું કે વળીના ઉધોવું, સંતોની એવી સઘળી ક્રિયાય, ઉસંગી દેખે સતસંગી થાય. આપણું ખાવાનું, આપણું પીવાનું, આપણું બેસવાનું, આપણું બોલવાનું, આ બધું કેવું હોય કે બીજાને ભાવ થાય, બીજાને ભય થાય એવું નહીં, કેવું હોય, ભાવ થાય. સંતોની ક્રિયા આવી હોય એનો અર્થ ગ્રહસ્થની ગમે તેવી ચાલે એમ નહીં, ગ્રહસ્થોએ પણ આવી ક્રિયા કરવી પડશે. આપણે ભગવાન સ્વામિનારાયણના છીએ. સાંભળો, સંતો આવી રીતે જમે છે. તે સમયે ભુજના બધા નાગરિકો દર્શન કરવા આવેલા, સંતોની આવી રીતે જમવાની અલૌકિક રીત જોઈને અત્યંત આશ્ચર્ય પામ્યા. ભુજના નવા માણસો આશ્ચર્ય પામ્યા ને બોલવા લાગ્યા. શું બોલ્યા? હરિ કે ધામ બિન મુક્તન એહા. ક્યાં કહા? હરિ કે ધામ બિન મુક્તન એહા. આવા મુક્તો તો ભગવાનના ધામ સિવાય ક્યાંય જોવા ન મળે. આ જમણવારમાં તો જાત જાતની રીતો જોવા મળે. અને અત્યારે આમ પણ તમે જુઓ તો ઝાઝા ઝઘડા છે જમવાના છે. શિક્ષાપત્રીમાં મહારાજે એટલે કહ્યું, સર્વેન્દ્રિયાણી જેયાની રસના તું વિશેષતઃ. કિશનભાઈ, તમે આ રોડથી આખા પાસર થાવ તો સૌથી વધારે સ્ટોર કયા છે? ખાવા પીવાના. કા ખાવાના ને કા? આટલા બધા સ્ટોર તમે સૌથી નીકળો, આ રોડ, આ એક જ રોડ ઉપર નીકળો. કળિયુગની કરામત જુઓ તમે. આપણા શાસ્ત્રોમાં એમ લખેલું, રાંધેલું અન્ન વેચવું એ પાપ છે, કળિયુગમાં આ પાપ સહજ રીતે થશે, ભગવાન વ્યાસ લખીને ગયા હતા. આજે શું છે? ઝેર નહીં દાદા, એમાં કેટલી ભેળસેળ. એમાં વર્ણાશ્રમના ધર્મની વાત તો પૂરી થઈ ગઈ, કેટલી ભેળસેળ. જે પૈસા કમાવા માટે અન્ન વેચે છે એ શું ચોખ્ખું વેચતા હશે? એ શું તમે હરિભગત થઈને ત્યાં રેસ્ટોરન્ટમાં જમવા જવાના છો એટલે તમારા માટે સ્પેશિયલ વ્યવસ્થા કરતા હશે? રજસ્વલાના ધર્મ પાળીને કરતા હશે? જે બાર ખાનાર હરિભક્તો છે એના માટે હું ટકોર કરું છું. રાંધેલું અન્ન વેચવું પાપ છે, પુસ્તક વેચવા પાપ છે. અત્યારે કળિયુગમાં બધું સહજ થઈ ગયું છે. આ પ્રવાહ એવો છે, મંદિરમાં કરવું પડે છે. પ્રવાહ એવો છે, પ્રવાહની સાથે આપણે ચાલવું જ પડે એવું છે. પરંતુ સાવધાન રહીએ, જો સાવધાન નહીં રહીએ તો ક્યારેક ટ્રેક ઉપરથી ઉતરતા વાર નહીં લાગે. ભગવાનની રીતો, શાસ્ત્રોની રીતો એ જેટલી આપણા જીવનમાં આવી એટલું આપણું જીવન સાચું છે. બાકી લોકની રીતે આપણે ઘણું બધું કરવું પડે, કરવું પડે, અમારે પણ કરવું પડે, નથી કરવું પડતું? ઉત્સવ સમયા હોય બરાબર, હરિભક્તોને રાજી કરવા માટે સમયામાં આનંદ ઉત્સવ કરવા માટે આપણે બધું કરીએ, ફટાકડા લાવીએ, આ લાવીએ, તે એ બધું કરવાનું છે દાદા, કરવું પડે, રીત છે, સમય પ્રમાણે. હું કહેવા એ માગું છું પણ મહારાજની રીત, મહારાજનો સિદ્ધાંત એને સતત આપણે મગજમાં રાખીએ. ગામના લોકો સંતોની આવી રીત જોઈ કેટલા રાજી થયા.
હરિ કે ધામ બિન મુક્ત ન એહા, આવા મુક્ત ભગવાનના ધામ સિવાય ક્યાંય જોયા નથી. સબ જન કહત ભયે હે તેહા, બધા લોકો આવી વાતો કરવા લાગ્યા. ચૌદ લોક મે સંતન એસા, રસ કે સ્વાદય લેવતન લેસા. સાધુ કેવા હોય, એની આંખ જગતની આંખથી જુદી હોય. નારી નયન સર જે હિન લાગા, તુલસીદાસજી મહારાજ રામચરિત માનસ. સ્ત્રીના નેત્રરૂપી બાણથી જેનું હૃદય ક્યારેય વિંધાયું નથી, ક્રોધના મજબૂત દોરડાઓથી જેના હાથ ક્યારેય બંધાયા નથી, ના લોભના, સોરી, લોભના મજબૂત દોરડાઓથી જેના હાથ ક્યારે બંધાયા નથી, ક્રોધની આગથી જેનું હૃદય ક્યારે તપ્યું નથી, એવો વ્યક્તિ એ સાક્ષાત ભગવાન સમાન છે, તુલસીદાસજી મહારાજે લખ્યું. ભાગવતજીને પૂછો, રામચરિત માનસને પૂછો, ભગવાનના સંતનો મહિમા ભગવાન જેટલો ગાયો છે. નિસ્વાદી વર્તમાનની વાત ચાલે છે એટલે થોડી વાત કરી દઈએ, કારણ કે અત્યારે આ જરૂરી છે. માણસ ભૂખમરાને લીધે જેટલો નથી મરતો ને, એના કરતા વધારે વધુ પડતું ખાવાથી મરી રહ્યો છે. અત્યારે દુનિયામાં એટલા બધા નવા નવા જાત જાતના ભાત ભાતના રોગ રોજ સાંભળવા મળે છે, આ બધાની પાછળ જો કારણ હોય તો ફક્ત ને ફક્ત કારણ શું છે? માણસનો જીભ ઉપરનો અનિગ્રહ. માણસ જીભને કંટ્રોલ નથી કરી શકતો. જો જીભને કંટ્રોલ કરે ને તો માણસને ક્યારે પ્રશ્ન જ ન થાય. ડાયાબિટીસ હોય, ડોક્ટરોએ ના પાડી હોય તો એ લાડવા ખાતા હોય, જોયા છે કે નહીં તમે? હમણાં 3-4 દિવસ પહેલા જ 2-4 ભક્તો આવેલા, એમ એક નવા ભગત હતા, સ્વામી પાસે બેસીને વાત કરતા હતા. સ્વામી, મને તો સુગર છે ને 250 અપ જ રહી છે, પણ આપણે દરરોજ લાડવા ખાવાના, કશું થયું નથી ને કશું થવાનું પણ નથી. મને એમ થાય કે એ આપણી સામે આવી વાતો કરી એનું ડાપણ પ્રદર્શિત કરે છે કે મૂર્ખામી પ્રદર્શિત કરે છે. 250 અપ સુગર રહી છે અને રોજ લાડવા પાછા ખાવાના, અભિમાન તો જુઓ. માણસને ગુણનું અભિમાન હોય, સમજી શકાય. કંટ્રોલ કોઈ રાખતો તેમ કે સ્વામી હું તો કંટ્રોલ રાખું, ખાવ જ નહીં, એવું અભિમાન હોઈ શકે દાદા, કે આપણે તો છે ને હવે સુગર થોડી બોર્ડરથી અપ થઈ જાય ને આપણે અડવાનું જ નહીં, એવું અભિમાન હોઈ શકે. પણ આ તો કેવું અભિમાન? 250 અપ રહી ને સુગર તો એ દરરોજ લાડવા ખાવા ના જ, મૂર્ખામીનું અભિમાન. અભિમાન તો જુઓ, ખાઓ તમે, અમે ક્યાં ના પાડીએ છીએ? અમે ના પાડી નથી. અહંકાર માણસનો, અજ્ઞાન માણસનું એટલું ખતરનાક થયું છે ને. જેણે ભગવાનના ભક્ત થવું હોય ને એને જીતેન્દ્રિય થવું પડે, ઇન્દ્રિયોને જીતવી પડે. ઇન્દ્રિયોને જીતવીને અઘરામ અઘરી છે. ભગવાન સ્વામિનારાયણની ચાવી બતાવી શિક્ષાપત્રીમાં. કઈ ચાવી? સર્વેન્દ્રિયાણી જેયાની રસનાતુ વિશેષતઃ. બધી ઇન્દ્રિયો જીતવી, શરૂઆત જીભથી કરવી. ક્યાંથી? ક્યાંથી? જીભથી. આ જીભ એક છે ને પણ એટલી ખતરનાક છે ને. અ ટંગ વિધાઉટ બોન હેઝ પાવર ટુ બ્રેક ધ બોન્સ. એકે હાડકું નથી પણ આડી ચાલે ને તો આપણા બધા હાડકા ભંગાવી નાખે, આટલી ખતરનાક છે. આંખ બે છે, કામ એક કરે જોવાનું. કાન બે છે, કામ એક કરે સાંભળવાનું. નાકના ભૂંગળા બે છે, કામ એક કરે સૂંઘવાનું. પણ જીભ એક છે અને કામ કેટલા કરે? બે કરે. સ્વાદ અને વાદ. સ્વાદનું કામ પણ જીભ કરે, વાદ એટલે બોલવાનું કામ પણ જીભ કરે. અને આ બંને કામ એના એટલા બધા ખતરનાક છે. ભગવાને આને એટલી મોટી જોબ આપી છે ને, એટલે તમે જુઓ, કાનને તો ભગવાને કોઈ કંટ્રોલ આપ્યો જ નથી,
પણ જીભ આંખ ઉપર કંટ્રોલ મૂક્યો ભગવાને, કેવો મૂક્યો? શટર મૂક્યા. એવા સોલિડ શટર છે, ફટ દેન તમે પાડી શકો, કેમ કે ભગવાનને ખબર છે કે અહીંયા જરૂર છે. ધીસ ઇઝ વેરી સિમ્પલ મેસેજ. ભગવાને કાનને શટર મૂક્યા, ગોડ નોઝ વેરી વેલ ધેટ ઇઝ નોટ યુઝફુલ, અહીંયા મૂક્યા શટર દાદા. નાકમાં મૂક્યું નહીં, કેમ કે ભગવાનને ખબર છે કંઈક આવશે છીક ખાઈને કાઢી નાખશે બહાર. પણ જીભને કેટલો કંટ્રોલ મૂક્યો? 32 પહેરેદારો મોકલ્યા. કેટલા? 32 પહેરેદારો હાજર છે તોય આ મારી બેટી જીભ હખણી ચાલે જ કોઈ નહીં. બક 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 કર્યા જ કરે ને, છે કે નહીં? એટલા માટે આપણે ભગવાનના ભક્ત છીએ. મત બોલ યા ફિર સત બોલ, કાં તો બોલીએ ઓછું મૌન રહીએ, અને કાં પછી બોલીએ તો સારું બોલીએ. સત્યમ બ્રુયાત, પ્રિયમ બ્રુયાત, હિતમ બ્રુયાત, સાચું બોલીએ. એ પણ કોઈકને ગમે એવી રીતે બોલીએ, એ પણ પાછું કોઈકનું હિત થાય એવું હોય તો જ બોલીએ, નકર ન બોલીએ. ઘણીવાર સાચું હોય પણ કડવું હોય, ઝેર જેવું હોય, ન બોલાય. ઘણીવાર સત્ય હોય, મીઠું પણ હોય, પણ એનો સમય ત્યારે કહેવાનો ન હોય ત્યારે ન બોલાય. અને ખાવા પીવાની વાત એવી છે, એમાં તો કોઈને કંટ્રોલ છે જ નહીં. બોલો, ભજીયા. કોઈએ બહુ સરસ કહ્યું છે કે નાસાની લેબોમાં જેટલા અખતરા નહીં થતા હોય ને, એના કરતાં વધારે ગુજરાતીના રસોડામાં અખતરાઓ થાય છે. રોજ નવા નવા અખતરા. અને હમણાં તો વાહરેવાહ.com ચાલી છે વેબસાઇટ. એક બાજુ લેપટોપ ચાલે, બીજી બાજુ ચૂલો ચાલે. નવા નુસખા, નવો થાળ. હું કહેવા માગું છું, તમે ભગવાનના ભક્તો છો, ખાવાની ના નથી, માપે ખાઓ, કંટ્રોલથી ખાઓ. પેટ છે આપણો, પટારો નથી, બરાબર ને? ઘણા લોકો જમવા બેસે વિવેક વગર, એટલે જો બોડી કેટલા મોટા મોટા થઈ જાય. બોડી મોટા થાય તો સમજાય એમાં રોગ કેટલા બધા આવે છે. ભગવાન સ્વામિનારાયણના સાધુઓ કેવી રીતે જમતા, એના ભક્તો કેવી રીતે જમતા. એક બે નાની વાત કરી દઉં, આ વાત થોડી વિચાર માગે એવી વાત છે, અત્યારના સમયને અડે એવી વાત છે. જુઓ, ભગવાનના ધામમાંથી આવ્યા હોય ને એવા સંતો અને એવા ભક્તો આટલો કંટ્રોલ કરી શકે, અથવા તો ભગવાનના ધામમાં જવાના અધિકારી જે બન્યા હોય ને એ આટલો કંટ્રોલ રાખી શકે. અમેરિકાના સત્ય દાખલાઓ મેં ઘણા બધા વાંચ્યા. બોસ્ટન યુનિવર્સિટીમાં એક પ્રોફેસરે આજથી ઘણા વર્ષો પહેલાં, 40 કે 45 વર્ષ પહેલાં, એણે સંશોધન ચાલુ કર્યું. સંયમની તાકાત, કે માણસ સંયમ રાખી શકે એની તાકાત કેટલી હોય. કરીના અને ક્રેગ ભાઈ બહેન હતા. આવા 100, 200, 500 છોકરાઓ પણ એ સત્ય પ્રયોગ કર્યા. બહુ સિમ્પલ પ્રયોગ હતો. શું પ્રયોગ હતો? કોઈ પણ દીકરો હોય એને પૂછે તને શું ભાવે છે. છોકરો તો નિખાલસ હોય, સાચું જ બોલી દે, શરમ પણ ન રાખે. છોકરો જે વસ્તુ બતાવે એ વસ્તુ પેલો પ્રોફેસર એને લાવી આપે. તને આ ભાવે છે, લે તને આપો. છોકરો રાજી રાજી થઈ જાય, એને ભાવતી કેન્ડી મળી જાય, ભાવતી વસ્તુ મળી જાય, જે મળી જાય એટલે રાજી થઈ જાય, એને આપે. આપે પણ પ્રોફેસર નાને એક સાથે એક નાની શરત મૂકે, જો બેટા તને આ કેન્ડી આપી, યુ આર હેપી? વેરી હેપી. ઓકે, યુ હેવ ટુ વેઇટ ઓનલી 15 મિનિટ્સ. 15 મિનિટ તારે વેઇટ કરવાની છે. ડોન્ટ સ્ટાર્ટ ટુ ઇટ. હમણાં હું જાઉં છું અને પાછો આવીશ, વિલ કમ બેક ઇન 15 મિનિટ્સ. અને તું જો સ્ટાર્ટ ખાવાની નહીં કરે આ વસ્તુ તો તને બીજી કેન્ડી જોડે આપીશ, પછી 2 કેન્ડી જોડે ખાજે. કેટલો નાનો પ્રયોગ છે કિશનભાઈ! આ અમેરિકામાં સેંકડો બાળક ઉપર કરેલો સત્ય પ્રયોગ. આને અંગ્રેજીમાં શું કહે છે? માર્શમેલો. ધ્યાન સ્વામી, અહીંયા એની અંગ્રેજીમાં બહુ સરસ માર્શમેલો કેવું કંઈક એનું નામ છે. આપણે બાળકોની શિબિરમાં પણ બતાવ્યું હતું. આ
આટલી નાની વાત મોટા ભાગના છોકરાઓ 15 મિનિટ એટલે તો બહુ કહેવાય, મનગમતી વસ્તુ સામે પડી હોય અને નાનો બાળક કંટ્રોલ રાખી શકે? 90% બાળકો નિષ્ફળ થતા, પણ 5 કે 10% એમાં સક્સેસ પણ થયા. આ માણસની નોંધ રાખે, ક્રેગ અને કરીના બંને ભાઈ બહેન, 5 વર્ષ અને 6 વર્ષ જેટલી ઉંમર, બંનેને પૂછ્યું, મનગમતી વસ્તુ આપી, 15 મિનિટની નાની કન્ડિશન મૂકી. ક્રેગ નામનો છોકરો 15 મિનિટ પહેલાં તો ખાઈ ગયો, બધું રફે દફે કરી નાખ્યું, નાનો બાળક તો બાળક જ હોય. એની બેન કરીના એણે કંટ્રોલ રાખી, 15 મિનિટ સુધી કશું ખાધીને હલી પણ નહીં દીકરી. આણે નોંધ કરી, છોકરાઓ મોટા થયા, ભણતા ગયા, આ બધી જગ્યાએ નોંધતો ગયો કે આમાં સંયમ વધારે છે, આમાં ઓછો છે. આ ક્રેગ ભણી પણ ન શક્યો, ખોટા રવાડે ચડી ગયો અને અકસ્માતમાં બહુ નાની ઉંમરમાં મરી પણ ગયો. એની બેન કરીના અત્યારે જીવે છે, કેટલી મોટી પોસ્ટ ઉપર છે. આ પ્રોફેસરે આવી રીતે નાના બાળકોની નાની ઉંમરમાં સંયમ કેટલું મોટું કામ કરે છે એના ઉપર પ્રયોગ કર્યા અને એ બાળકનું 40-50 વર્ષનું કેરિયર એનો રેકોર્ડ રાખ્યો. જે લોકો 15 મિનિટ સંયમ રાખી શકતા હતા એ જીવનમાં કેટલા મોટા દુઃખોથી બચી જતા હતા અને પોતાના જીવનનું કેરિયર, કારકિર્દી બહુ ઉજ્જવળ બનાવી શકતા હતા, અને જેણે 15 મિનિટનો સંયમ ગુમાવ્યો હતો એ લોકો અસંયમી બની ભોગ વિલાસ ખાવા પીવામાં એવા ડૂબેલા કે પરિણામે એ બધા જીવન થોડા જ સમયમાં કરમાઈ ગયા હતા. તમારે દીકરાઓને શું શીખવાડવું જોઈએ? હવે બોલો. છોકરો માગે એ બધું તમે આપશો. અબ્દુલ કલામ સાહેબને યાદ કરીશ. કલામ સાહેબની આ વાત મને એટલી બધી ગમે, બાળક જે માગે એ બધી વસ્તુ તમે આપશો તો બાળકને વસ્તુની કિંમત સમજાશે, તમારી કિંમત ક્યારેય નહીં સમજાય. બાળક માટે વસ્તુ કરતાં તમે વધારે કિંમતી છો, તમે એના પિતા છો, એના મા બાપ છો. એ બાળક તમારામાં જોડાયેલું રહે અને જોડાયેલું રાખવું હોય તો બાળકને તમારો મહિમા સમજાવો, એટલે સીધી રીતે નહીં પણ એને વાસ્તવિક રીતે સમજાવવું જોઈએ. પણ એ ક્યારે સમજાશે? તમે એને સંયમના પાઠ શીખવાડ્યા હશે, બરાબર, સત્સંગના પાઠ શીખવાડ્યા હશે, સંસ્કારના પાઠ શીખવાડ્યા હશે, તો થશે ને. એટલે સારા માતા પિતા જુઓ, છોકરાને ફોન લાવો હોય ને તો કન્ડિશન કરે કે તારે આ ગ્રેડમાં આવો ક્લાસ લાવવો પડશે, આટલું તું કામ કરીશ, શિબિરમાં જઈશ કે આવો સત્સંગ કરીશ કે આવું કામ કરીશ તો તને ફોન લાવી દેશું. આપણે એક સારા સત્સંગીના દીકરાને બહુ જીદ હતી ફોન માટે, આવી શરત કરી. છોકરો આખું વર્ષ ભણ્યો, મહેનત પણ સારી કરી, પપ્પાએ ફોન પણ લાવી દીધો, પણ એને સંયમ રાખ્યો ને. છોકરા આખી વર્ષ મહેનત કરી, ભલે ફોન માટે કરી પણ આખું વર્ષ એને કંટ્રોલ રાખ્યો, મહેનત કરી, રિઝલ્ટ પણ સારું આવ્યું. હવે ફોન તમે લાવી દીધો, વાંધો નથી. પણ દીકરાઓને કોઈ પણ એની ઈચ્છા વિધાઉટ કન્ડિશન તમે પ્રેમમાં ફૂલાઈને દડો થઈને લાવ કરી દો છો, એ ખોટું છે. એ વસ્તુ એના જીવનને બગાડવાની જ છે, પણ એ વસ્તુ આપવી પડે ક્યારેક એની જીદ હોય ત્યારે. પણ સાથે સાથે એને થોડો મેસેજ, સંયમ શું કહેવાય, કંટ્રોલ શું કહેવાય, વસ્તુ વગર પણ આપણે જીવી શકીએ આવો પાઠ પણ શીખવાડવો જરૂરી છે. અબ્રાહિમ લિંકને એનો દીકરો કોલેજમાં ભણતો હતો ત્યારે ટીચર ઉપર, એના પ્રોફેસર ઉપર પત્ર લખ્યો હતો. એકવાર માતા પિતાએ આ પત્ર વાંચવો જોઈએ. તમારે તમારા દીકરાઓને આદર્શ બનાવવા છે, તમારે તમારા દીકરાઓને એડવાન્સ બનાવવા છે, તો આ રસ્તો જરૂરી છે. તમે સંયમમાં રહો અને છોકરાઓને સંયમ શીખવાડો. પણ આજે તો માતા પિતા જ સંયમમાં નથી તો છોકરાની વાત ક્યાં કરવી? કેવી સરસ વાત આવી, હરિ કે ધામ બિન મુક્ત ન એહા. આવા સંતો ભગવાનના ધામ સિવાય ક્યાંય ન હોઈ શકે. સબજન કહત ભયે હે તેહા, બધા લોકો આવી વાતો કરવા લાગ્યા. 14 લોક મે સંતન એસા, 14 લોક મે સંતન એસા, રસ કે સ્વાદ લેવત ન લેસા. જેને રસમાં સ્વાદ નથી, જેને ભગવાનમાં સ્વાદ છે, આવા સાધુ તો 14 લોકમાં ક્યાંય નથી. રસ કુ નિરસ કરી કે ખાના,
યાકો મિલે જરૂર ભગવાના રસને નિરસ કરીને જમવું, આ તો કેટલી મોટી વાત છે. આવા હોય ને એને તો ભગવાન મળે, ભગવાન બીજાને ન મળે. ભગવાન મિલે બિન સ્વાદ ન જાવે, સ્વાદ હિત જન જન જતન કરાવે. ભગવાન મળે ને એ જ સ્વાદને છોડી શકે, ભગવાનમાં જોડાઈને એ જ જગતના સ્વાદને તોડી શકે. ખૂબ સુંદર આ ચોપાઈ 22 અને 23 નંબરની ચોપાઈ, ત્યાંથી કથા આપણે પરમ દિવસે શનિવારે કરીશું. ખૂબ સુંદર આ બે ત્રણ વાતો જીવનમાં જાણવા અને ઉતારવા જેવી છે. દરેક હરિભક્તો, જેને સુગર હોય તો ખાવામાં કંટ્રોલ કરો, ઉંમર થઈ હોય તો ખાવામાં કંટ્રોલ કરો. આ શરીર ભગવાનનું આપેલું છે, આપણે એને બગાડવું એ આપણો ધર્મ નથી. હું ઘણીવાર કથામાં કહું છું, આ બધી કથા સત્સંગ સાંભળ્યા પછી બે જ વસ્તુ શીખવાની છે, તનને હેલ્ધી રાખો અને મનને હેપી રાખો. ટુ કીપ ધ બોડી હેલ્ધી એન્ડ ટુ કીપ માઇન્ડ ઓલવેઝ હેપી, બે જ વસ્તુ કરવાની છે. ભોજનમાં સુધારો કરો અને ભજનમાં વધારો કરો, આટલું કરો તમે. માટે 50 કરતાં વધારે ઉંમરવાળા ભક્તો, ખાવામાં ખૂબ કંટ્રોલ રાખો. બરાબર છે દાદા? એટલે આ વાત અત્યારે સાંપ્રત સમયમાં અમેરિકા જેવા દેશમાં તો અતિ અગત્યની છે, કારણ કે અહીંયા તો છૂટ છે, અહીંયા તો શું કંટ્રોલ જેવી વસ્તુ જ નથી, ખાવા ઉપર તો કોઈ કંટ્રોલ જ નહીં. એટલે તો બધા જો ફૂલી ફૂલીને દડા જેવા થઈ જાય છે. હવે જાડા થવું એક એ રોગ થઈ ગયો, બોલો એ કંઈ રોગ કહેવાય? આપણા કોઈ શાસ્ત્રમાં ઓબીસ નામના રોગનું વર્ણન નથી. હવે રોગ મોટામાં મોટો અમેરિકાનો રોગ એ છે અત્યારે, બોડી ફૂલી ગયું છે, વધી ગયું છે. એનું કારણ આપણો અસંયમ, અનિગ્રહ, કંટ્રોલ બહાર આપણે જમી રહ્યા છીએ, પણ એમાં એટલા બધા નુકસાન થઈ રહ્યા છે, ધર્મ લોપાઈ રહ્યો છે, પૈસા બગડી રહ્યા છે, આપણું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે, આપણો સમય બગડી રહ્યો છે અને આપણું જીવન પણ બરબાદ થઈ રહ્યું છે. માટે ભગવાનના ભક્તે આવા સારા સદગુણો કેળવવા જોઈએ અને મેળવવા પણ જોઈએ. આપણે આ કથા શનિવારે થોડી આગળની લઈશું. આવતીકાલે શુક્રવાર છે, ગુરુજીની અમૃતવાણીનું શ્રવણ કરીશું અને માનસરોવરના ફોટા આવતીકાલે સભામાં શરૂઆતમાં તમને જરૂર બતાવશું. બોલો ઘનશ્યામ મહારાજની જય.